ચેપ્ટર 11 બીજગણિત માં આપણે સ્વાધ્યાય 11.2 માં પહેલો દાખલો જોઈએ તો સ્વાધ્યાય 11.2 માં પહેલો દાખલો આપણને આપેલો છે કે સમબાજુ ત્રિકોણની લંબાઈને l વડે દર્શાવી આ l નો ઉપયોગ કરી સમબાજુ ત્રિકોણની પરિમિતિ શોધો। સમબાજુ ત્રિકોણ છે તો એની દરેક બાજુનું માપ કેવું હોય? સરખું, બરાબર। સમબાજુ ત્રિકોણની બાજુની લંબાઈ આપેલી છે l અને પરિમિતિ એટલે એની દરેક બાજુના માપનો સરવાળો એટલે કે AB + BC + AC। AB નું માપ છે l, BC નું માપ છે l અને AC નું માપ પણ છે l, તો l + l + l, l નો 3 વખત સરવાળો એટલે 3l, તો ત્રિકોણની પરિમિતિ થશે 3l। ત્યાર પછી બીજો દાખલો આપેલો છે, એમાં એક નિયમિત ષટકોણ આપેલો છે, એની બાજુની લંબાઈ l વડે દર્શાવેલી છે ને l ની મદદથી નિયમિત ષટકોણની પરિમિતિ દર્શાવવાની છે, બરાબર। ષટકોણ છે તો એમાં બાજુઓ કેટલી હોય? 6 બાજુઓ। દરેક નિયમિત છે એટલે એની દરેક બાજુનું માપ કેવું હશે? સરખું। તો બાજુની લંબાઈ આપણને l આપેલી છે, પરિમિતિ શોધવી છે એટલે એની બધી બાજુના માપનો સરવાળો, તો પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો। કેટલી બાજુઓ છે? 6, એટલે કે l નો 6 વખત સરવાળો એટલે થશે 6l, તેથી નિયમિત ષટકોણની પરિમિતિ થશે 6l। ત્યાર પછી ત્રીજો દાખલો આપણને આપેલો છે કે 6 સપાટી અને દરેક સપાટી ચોરસ હોય તેવા ત્રિપરિમાણીય ઘન નીચે આકૃતિમાં દર્શાવેલ છે। ઘનની ધારની લંબાઈ l વડે દર્શાવી છે, તો ઘનની ધારની કુલ લંબાઈનું સૂત્ર જણાવો। હવે ઘન હોય તો એ ઘનમાં કુલ 12 ધાર હોય। કેટલી ધાર હોય? 12। ઘનની કુલ ધાર કેટલી હોય? 12, અને દરેક ધારની લંબાઈ આપેલી છે l, તો આપણે બધી ધારની કુલ લંબાઈ શોધવાની છે। તો બધી ધારની કુલ લંબાઈ, ધાર હોય 12, એક ધારની લંબાઈ છે l, તેથી બધી ધારની કુલ લંબાઈ થશે 12l। ત્યાર પછી ચોથો દાખલો આપેલો છે। ચોથા દાખલામાં એક વર્તુળ આપેલું છે। વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતા વર્તુળ પરના બે બિંદુઓને જોડતો રેખાખંડ એ વર્તુળનો વ્યાસ છે। અહીં આકૃતિમાં આપણે જોઈએ છીએ કે વર્તુળ છે એના કેન્દ્રમાંથી પસાર થતો રેખાખંડ એટલે કે AB છે વર્તુળનો વ્યાસ છે અને C છે એનું કેન્દ્ર છે, બરાબર। ત્રિજ્યા આપણને r આપેલી છે, તો આપણે ત્રિજ્યા r ના સંદર્ભમાં વ્યાસ D ને દર્શાવવાનો છે। હવે આપણે અહીંયા જોઈએ તો આ શું છે? કેન્દ્રથી વર્તુળ પરના બિંદુને જોડતો રેખાખંડ એટલે એને કહેવાય ત્રિજ્યા। આ વ્યાસ છે એ વર્તુળ પરના બંને બિંદુને જોડે છે, બરાબર। અહીંયા જોઈએ તો આ વ્યાસનો એક ભાગ છે AC, એ કેન્દ્ર અને વર્તુળ પરના બિંદુને જોડે છે એટલે આ એક ત્રિજ્યા થશે। તો AC રેખાખંડ છે એ પણ ત્રિજ્યા છે, એ જ રીતે CB રેખાખંડ છે એ પણ એક ત્રિજ્યા છે, બરાબર। ત્રિજ્યા માટે શું લેવાનું છે? r, અને વ્યાસ આપણે D છે, બરાબર। તો વ્યાસ બરાબર શું થાય? 2 × ત્રિજ્યા। જો AB રેખાખંડ છે એ કેટલી ત્રિજ્યા છે? એક AB, AC અને એક CB, બરાબર। વ્યાસ બરાબર 2 × ત્રિજ્યા, વ્યાસને D છે, ત્રિજ્યા r છે, તેથી D બરાબર 2r। એનો અર્થ કે વ્યાસ છે એ ત્રિજ્યા કરતા કેવો હોય? 2 ગણો।